ભુજ શહેર શેરી ફરિયાદ સંગઠન સાથે યોજાયેલી તંત્રી બેઠક કોઈ પણ નિર્ણય વગરની બની રહી. ભુજ શહેરમાં જૂના બસ સ્ટેન્ડ, ત્રિકોણબાગ, વાણિયાવાડ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ અને અડધા રોડ ઉપર કબજો જમાવીને ઊભા રહેતા લારીવાળાઓને ટ્રાફિક પોલીસે હટાવતા ફેરિયા સંગઠન દ્વારા ડીવાયએસપીને અને નગરપાલિકામાં રજૂઆત કર્યા પછી કોઈ પરિણામ ન આવતા ગુરુવારે નગરપાલિકાના હોલમાં નગરપાલિકાના અધિકારીઓએ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક બેઠક રાખવામાં આવી હતી. ફેરિયાઓને જગ્યા ફાળવવાની બાબતમાં કોઈ નિર્ણય પર બંને પક્ષકારો આવ્યા ન હતા, તેથી હવે આ આખો મામલો જિલ્લા કલેક્ટર રેમ્યા મોહનના દરબારમાં પહોંચ્યો છે. કલેક્ટર 2 દિવસ ટ્રેનિંગમાં હોવાથી તેમના આવ્યા પછી કોઈ નિર્ણય લેવાય તેવી શક્યતા છે. પાછલા 3 દિવસથી જે ભુજમાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે એના માટે ટ્રાફિક પોલીસે જે પગલાં લીધા એના સંદર્ભે આજે ભુજ નગરપાલિકામાં મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં લારી ગલ્લાવાળા, વહીવટીતંત્ર, પોલીસ સ્ટાફ, જાડેજા સાહેબ ડેપ્યુટી કલેક્ટર અને ભાડાના અધિકારી પણ સામેલ થયા હતા. ટ્રાફિકનો પ્રશ્ન ભુજ માટે અત્યારે સળગતો પ્રશ્ન છે, અને ખાસ કરીને જે વાણિયાવાડ વિસ્તારમાં છે ત્યાં વધારે ટ્રાફિક હોય છે, કેમ કે સમસ્ત એરિયામાંથી, જુદા જુદા ગામોમાંથી બધા અહીં જ આવતા હોય છે. પણ આ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આજે જે અહીં અભિગમ અપનાવ્યો એમાં જે ફેરિયાઓ આવ્યા હતા, એમના પ્રતિનિધિઓ આવ્યા હતા, એમની સાથે ચર્ચા વિચારણા કરી છે, એમના પ્રશ્નો સાંભળ્યા છે અને એ પ્રશ્નોનો ઉકેલ બહુ ઝડપથી લાવવાનો નિર્ણય કર્યો છે. કેટલાક ત્યાંથી પ્રશ્નો આવ્યા કે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી દેવામાં આવે, તો એ વૈકલ્પિક વ્યવસ્થા જરૂર ગોઠવવામાં આવશે, અને એ રીતે ગોઠવવામાં આવશે કે અત્યારે જેમ આ ફેરિયાવાળાને એક જગ્યાએથી બીજે જગ્યાએ શિફ્ટ વારંવાર થવું પડે છે એ ન થવું પડે, એની એક કાયમી વ્યવસ્થા ગોઠવવી છે. અને ખાસ કરીને અત્યારે જે લોકોની પરિસ્થિતિ છે, જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન ગોઠવી શકાય ત્યાં સુધી આજે અમે કલેક્ટરશ્રી પાસે પણ રજૂઆત કરવાના છીએ કે એ ફેરિયાઓની રોજીરોટી ન છીનવાય. અને હંમેશા નગરપાલિકાનું તંત્ર એવું જ ઈચ્છે છે કે કોઈની પણ રોજીરોટી ના છીનવાય, કોઈનો રોટલો ના છીનવાય, અને એ માટે આજે કલેક્ટરશ્રી પાસે સમય લઈ અને એમને રજૂઆત કરવા જવાના છીએ કે આ જે ફેરિયાઓ છે એમને સવારના ભાગમાં જે 4:30 વાગ્યાથી બજાર શરૂ થાય છે એના થોડોક ટાઈમ એવો ફાળવી આપીએ અને જેનાથી પોતાનો અત્યારે ધંધા રોજગાર કરી શકે અને એના પછી લારીવાળા ના ઊભે. અને જે એ લોકો માટે પટ્ટા નગરપાલિકાએ આપેલા છે કે આની અંદર જ ઊભું, તો એ જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી તેઓ ઊભી શકશે, પણ જ્યારે વૈકલ્પિક વ્યવસ્થા થઈ જશે અને ત્યાં જ આપણે આ લોકો માટે બધાની વ્યવસ્થા કરીશું. ડેપ્યુટી કલેક્ટર સાહેબે પણ વિકાસની જ્યારે વાત કરી કે સાબરમતી પર જ્યારે ફ્રન્ટવેનું, રિવરફ્રન્ટનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા પ્રશ્નો હતા, પણ આજે એ બધા સારી જગ્યામાં રહે છે અને સારો ધંધો મેળવે છે. તો ભુજ નગરપાલિકા હોય કે વહીવટીતંત્ર હોય, પોલીસ તંત્ર હોય, એ બધાને પણ એવી જ ઈચ્છા છે કે કોઈના પણ ધંધા રોજગાર છીનવાય નહીં, પણ એમના ધંધા રોજગારમાં વધુમાં વધુ બરકત આવે અને વધુમાં વધુ એ લોકોને અર્ન કરી શકે અને કોઈ પણ જાતની પરેશાની ન થાય, તો એના માટે વ્યવસ્થા ગોઠવીએ છીએ. અને બીજું એક ફેક્ટ એ પણ છે કે જો એક જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરીશું તો પબ્લિક પણ ત્યાં જ જઈને ખરીદશે, અને એવું નથી કે અહીં આવે છે પબ્લિક એટલે આ લોકો બેઠા છે, પણ આ બેઠા છે એટલે પબ્લિક આવે છે એટલે જ્યાં પણ લોકોને જરૂરત હશે, પોતાની જરૂરિયાત સંતોષવા માટે લોકો દૂર દૂર સુધી જતા હોય છે,
તો જ્યાં પણ આ બજાર ગોઠવાશે ત્યાં લોકો જરૂર જશે અને આ લોકોના ધંધાને માઠી અસર નહીં થાય. પણ તાત્કાલિક ધોરણે આજે અમે કલેક્ટરશ્રીનો અત્યારે સમય લેવાના છીએ અને સમય લઈ એમને વૈકલ્પિક વ્યવસ્થા થાય ત્યાં સુધી કઈ રીતે ગોઠવવું ને કઈ રીતે એ લોકોનો ધંધા રોજગાર ન છીનવાય એ માટે રજૂઆત કરવાના છીએ અને એના જ પછી કોઈ નિર્ણય લેશું. નગરપાલિકા એ એક અભિગમ અપનાવેલો છે કે જે જૂની શાક માર્કેટ છે એની અંદર જે બાંકડા છે એ તદ્દન ખાલી હોય છે તો ત્યાં ગોઠવી શકાય અને આ નવી શાક માર્કેટની અંદરની સાઈડમાં પણ કેટલાક બાંકડાઓ ખાલી છે તો ત્યાં પણ વૈકલ્પિક રીતે ગોઠવી શકાય. એની સાથે સાથે જે રિલાયન્સ મોલ છે કે એની આગળના રસ્તાઓ છે ત્યાં પણ જગ્યા ખાલી છે અને ત્યાં કોઈ ટ્રાફિકને નડતર થાય એવું નથી તો ત્યાં પણ આપણે ગોઠવી શકાય. એના સિવાય પણ આ લોકોએ જે સૂચવ્યા છે સ્થાન તો ત્યાં પણ અને બીજી જે માર્કેટ છે એપીએમસીની ત્યાં પણ આપણે ગોઠવી શકીએ. પણ ત્યાં ગોઠવવા માટે શાયદ આ લોકોને એગ્રી નથી થતા. એ એગ્રી એટલે નથી થતા કે શાયદ ત્યાં આટલો આ લોકોને વેપાર ન મળે. પણ જો એકવાર ત્યાં ગોઠવાઈ જશે તો લોકો ચોક્કસ ત્યાં જતા થશે. એ રીતે આવી રીતે જુદા જુદા સૂચનો આવ્યા છે અને એમને નગરપાલિકાએ અને બધા જે અધિકારીગણ હતા એમણે બહુ જ શાંતિથી સાંભળ્યા છે અને એનો યોગ્ય ઉકેલ બહુ ઝડપથી લાવવાનો પ્રયત્ન કરવાના છે. ચોક્કસ સક્ષમ રહેશે કેમકે આ પ્રશ્ન ઘણા વખતથી છે પણ હવે જ્યારે આખા ગામમાં સીસીટીવી કેમેરા લાગેલા છે અને એનું રેકોર્ડિંગ ઠેઠ ઉપર સુધી જતું હોય ત્યારે ભુજ નગરપાલિકા પણ એવું જ ઈચ્છે કે ભુજમાં પણ ટ્રાફિક સમસ્યા ના રહે, લોકોની રોજગારી ના છીનવાય, એ સમસ્ત બાબતોને ધ્યાનમાં લઈ અને ચોક્કસ એવા નિર્ણય પર આવશું કે લારી ગલ્લાવાળાના બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જાય. ઓનલી વન બ્રાઇટ બિગિનિંગ લેડીઝ વેર અને કિડ્સ વેરનો અદ્યતન ખજાનો એટલે ઓનલી વન બ્રાઇટ બિગિનિંગ લેટેસ્ટ વેરાયટી અને વ્યાજબી ભાવ માત્ર 149 રૂપિયાથી શરૂ. અમારે ત્યાંથી વેસ્ટર્ન ટોપ, કુર્તી, લેંગીસ, મીડી પ્લાઝો, જીન્સ ટી શર્ટ, હેરમ તથા અન્ય નવી લેટેસ્ટ વેરાયટી નિહાળવા એકવાર અવશ્ય પધારો. ઓનલી વન બ્રાઇટ બિગિનિંગ HDFC બેંકની પાસે અનમ રિંગ રોડ ભુજ કચ્છ હિરેન પટેલ 9687393638